नमस्कार मित्रों, स्वागत है तमारो गुजरात माहिती यूट्यूब चैनल में। आजना समाचारों में खेडूतों ने पाक नुकसानी की सहाय की सरकारे करी जाहरात। 13,600 रुपया और 60,000 रुपया सुधी सहाय मळशे। वीजळी में नवा मीटर आवशे। नवा वर्ष थी बैंक में नवा नियमों लागू। मास्क करायू फरजियात। गामडाओं ने मोटी भेट। कोरोना रसी अंगे महत्वनो निर्णय। 900 नवी सरकारी बसों मुकाशे। सरकार आपशे 50,000 रुपया सुधीनी लोन अने 1,000 रुपया दंड थशे। आ तमाम मोटा समाचार विषे आ वीडियो में बात करीशू, तो छेल्ले सुधी जोता रहेजो। ते पहला जो तमे मारी चेनल में नवा छो तो नीचे लाल कलर नो सब्सक्राइब बटन आपेलू छे तेने दबावीने बाजू में रहेला घंटड़ी बटन ने पण दबावी देजो, जेथी मारा आवनारा तमाम वीडियोनी माहिती तमारा सुधी पहोंची शके। आजना सौथी पहला समाचार विषे वात करी तो ग्राम पंचायत अंगे सरकारे मोटी जाहरात करी छे, जेना कारणे गामडाओने फायदो थशे। भाजपनी सरकार बनतानी साथे ज निर्णयो लेवानुं पण शुरू थई चूक्युं छे। पंचायत विभागे अने विकास कमीशन रेट द्वारा राज्यना 14,179 ग्राम पंचायतोमां चालता ई ग्राम सेंटरोनी सेवा वधु व्यापक अने कार्यक्षम बनावानुं नक्की थयुं छे, जेमां प्रत्येक सेंटरने हाईस्पीड इंटरनेट कनेक्टिविटी आपवामां आवशे। BSNL मार्फत 7,000 जेटला गामों ने भारत नेट कनेक्टिविटी अपाई चुकी है, जो कि बाकी गामों में खानगी कंपनीओ द्वारा वाईफाई थी कनेक्टिविटी अपाशे, जेना माटे टेन्डर बहार पाड़वामां आव्या छे, जेनाथी गामडाना लोकोने बहोळो फायदो थशे। त्यारबाद महत्वना समाचार विषे वात करी तो कोरोना रसीने लईने सरकार द्वारा मोटो निर्णय लेवामां आव्यो छे। दुनियामां वधी रहेला कोरोनाना केस वच्चे भारत सरकारे बायोटेकनी नेजल वेक्सिन ने मंजूरी आपी दीधी छे, जेथी हवे आवनारा दिवसोमां कोई व्यक्ति ने इंजेक्शननी जरूर नहीं पड़े। नाक द्वारा पण कोरोनानी नेजल वेक्सिन आपी शकाशे। DGCIએ 18 वर्षथी वधु उमरना लोको माटे इंट्रानेजल कोविड वेक्सिन ने मंजूरी आपी दीधी छे। भारत बायोटेकनी RCનું नाम BBV-156 छे। त्यारबाद महत्वना समाचार विषे वात करीए तो मास्क पहेरवाने लईने मुख्यमंत्रीनुं महत्वनुं निवेदन सामे आव्युं छे। कोरोनाए फरी विश्वमां चिंता वधारी दीधी छे। भारत अने गुजरात सरकार पण वधता कोरोना केसने ध्यानमां राखीने એલર્ટ થઈ ચૂકી છે। ત્યારે અમદાવાદના એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હવે કોરોના ફરીથી શરૂ થઈ ગયો છે, આપણે માસ્ક પહેરવાનું શરૂ કરી દેવું જોઈએ, સાવચેતી રાખીશું તો સારું રહેશે, મેળાવડામાં જવાનું ટાળવું જોઈએ અને જઈએ તો માસ્ક પહેરીને જ જવું જોઈએ। તેમણે જણાવ્યું હતું કે હવેથી હું પણ માસ્ક પહેરવાનું શરૂ કરીશ। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈને GST અંગે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે। કરચોરી રોકવા માટે GST કાઉન્સિલની 48મી બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે। GST રજિસ્ટ્રેશન માટે હવે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે તેનાથી જ GST નંબર મેળવી શકાશે। આધાર કાર્ડની સાથે પાન કાર્ડમાં પણ તે મોબાઈલ નંબર હોવો જરૂરી છે। મોબાઈલ નંબરની પૂરતી ચકાસણી કર્યા બાદ બાયોમેટ્રિક પદ્ધતિથી GST નંબર આપવામાં આવશે। આ પાયલટ પ્રોજેક્ટનો પ્રારંભ ગુજરાતથી કરવામાં આવશે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રેનમાં આવું કરશો તો 1,000 રૂપિયા સુધીનો દંડ અને જેલ પણ થશે। રેલવેના કેટલાક નિયમો તોડવા પર જેલ થઈ શકે છે। બિનજરૂરી ટ્રેનની ઇમરજન્સી એલાર્મ ચેન ખેંચવી ગુનો બને છે। આવું કરવા પર 1,000 રૂપિયાનો દંડ અને 1 વર્ષ સુધીની જેલની સજા પણ થઈ શકે છે। જો નક્કર કારણ હોય તો માફ કરી શકાય છે, જેમાં ટ્રેનમાં આગ લાગવી, ટ્રેન દોડવાની તૈયારીમાં હોય અને વૃદ્ધ અપંગને ચડવામાં તકલીફ પડતી હોય, બાળકને સ્ટેશન પર છોડીને ટ્રેન રવાના થઈ હોય અને મુસાફરની તબિયત ખરાબ હોય તો પણ ચેન ખેંચી શકાય છે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીજળીના સ્માર્ટ મીટર આવશે। પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છના કુલ 46 લાખ જેટલા ગ્રાહકોને સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેના કારણે દરેક ગ્રાહક પોતાના વપરાશ મુજબ રિચાર્જ કરાવી શકાશે। તમે મોબાઈલનો ઉપયોગ કરો છો અને તેમાં રિચાર્જ કરો તેટલો જ વપરાશ થઈ શકે છે। હવે આ યોજના વીજ બિલમાં પણ લાગુ થવા જઈ રહી છે।
केन्द्र सरकार की योजना प्रमाण देश में हवे स्मार्ट मीटर लगाड़वानी योजना लागू करवामां आवी छे। आ अंगे माहिती आपता PGVCL ना MD वरुण कुमार बरुणवालाए कह्युं हतुं कि PGVCL द्वारा मे 2023 थी स्मार्ट मीटर लगाड़वानी शुरुआत करवामां आवशे अने डिसेम्बर 2023 सुधी में तमाम वपराशकर्ताओं सुधी स्मार्ट मीटर लगाड़ी देवामां आवशे। PGVCL ना कहेवा प्रमाणे दरेक उपयोगकर्ता पोते करेला वीज उपयोग अंगे मोबाइल एप्लिकेशन में केटला यूनिट नो वपराश कर्यो तेनी पण माहिती मेळवी शकशे, जयरे वीज बिल पण ऑनलाइन सीधा ज भरी शकशे। त्यारबाद महत्वना समाचार विषे वात करीए तो खेडूतो माटे सहायनी मोटी जाहरात करवामां आवी छे। केटला खेडूतोना खातामां पैसा जमा पण करवामां आव्या छे। गुजरात सरकारे खेडूतो माटे महत्वनी जाहरात करी छे। गुजरात में खेडूतों ने पाक धिराण 0% व्याज दरे आपवामां आवे छे। जो कि आ योजना अंतर्गत खेडूतों ने सरकार द्वारा 4% व्याजनी सहाय आपवामां आवे छे। आगामी 100 दिवस में राज्य सरकार द्वारा 417 करोड़ की रकम खेडूतों ने पाक धिराण पर व्याज सहाय तरीके चूकवामां आवनार छे। जो कि तेने लईने कृषिमंत्रीए जाहरात पण करी छे। जयरे पाक नुकसानी सहाय अंगे प्रवक्ता मंत्री ऋषिकेशभाई पटेले जणाव्युं हतुं के खरीफ ऋतु में राज्यना 16 जिल्लाओमां भारे वरसादना कारणे पाक में नुकसान थयुं हतुं, जेमां असरग्रस्त 2623 गामोना 1.7 लाखथी पण वधु खेडूतोने रुपया 113 करोड़थी पण वधुनी रकमनी सहाय चूकवामां आवी छे। मंत्रीए ते सहायने लईने वधुमां उमेर्युं हतुं के आ कृषि राहत पेकेज 2022 छोटाउदेपुर, नर्मदा, पंचमहाल, नवसारी, वलसाड, सूरत, तापी, डांग, कच्छ, आणंद, खेड़ा, जूनागढ़, मोरबी, पोरबंदर, जामनगर अने देवभूमि द्वारका जिल्लाना कुल 52 तालुकाओना कुल असरग्रस्त 2623 गामोनो समावेश करवामां आव्यो छे। ज्यारे पात्रता धरावता बाकी अरजीओना चुकवणीनी कार्यवाही टूंक समय में पूर्ण करवामां आवशे तेवुं मंत्रीए उमेर्युं हतुं। मंत्रीए सहाय पेकेज अंगे वधु विगतो आपता कह्युं हतुं के असरग्रस्त गामोना खातेदार खेडूत के जेना पाकने 33% अने तेथी वधु नुकसान होय तेवा खातेदार खेडूतने केळ सिवायना पाकोमां रुपया 6800 प्रति हेक्टर लेखे सहाय आपवामां आवशे। जो कि आ 2 हेक्टरनी मर्यादामां सहाय माटे जोगवाई करवामां आवी छे, एटले के वधुमां वधु खेडूतने केळ सिवायना पाकोमां 13,600 रुपया सुधीनी सहाय मळशे। જ્યારે કેળ પાક માટે SDRFમાંથી કુલ ₹13,500 અને સ્ટેટ બજેટમાંથી ₹16,500 એમ કુલ ₹30,000 પ્રતિ હેક્ટર લેખે સહાય આપવામાં આવશે। જો કે 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવાની જોગવાઈ પણ કરવામાં આવી છે, એટલે કે કેળ પાકો માટે 2 હેક્ટરની મર્યાદામાં ₹60,000 સુધીની સહાય આપવામાં આવશે। ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 મહિનામાં વધુ 990 સરકારી બસો મૂકવામાં આવશે। એસટી નિગમ 1 માસમાં વધુ 900 બસો દોડાવશે। છેવાડાના ગ્રામ્ય રૂટોને પણ આવરી લેવામાં આવશે। રાજ્યકક્ષાના વાહન વ્યવહાર વિભાગોનો હવાલો સંભાળ્યા બાદ હર્ષ સંઘવી એક્શન મોડમાં આવી ગયા છે। તેમણે નરોડા એસટી વર્કશોપની મુલાકાત લીધી હતી અને ત્યાં ચાલતી કામગીરીની સમીક્ષાઓ પણ કરી હતી। રાજ્યમાં ગુજરાત એસટી દ્વારા પરિવહન કરતા મુસાફરોની સગવડમાં વધારો થાય તે માટે વધારાની 990 બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। આ નિર્ણય અંગે વાહન વ્યવહાર વિભાગનો હવાલો સંભાળનાર ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યના મુસાફરોને પરિવહનમાં સુવિધા રહે તે માટે આગામી 1 મહિનામાં એસટીની વધુ 900 બસ દોડશે, જેમાં 200થી પણ વધુ સ્લીપર બસ પણ મૂકાશે। લોકોને બસની વધુ સુવિધા મળે અને છેવાડાના ગામડા સુધી બસની વ્યવસ્થા પહોંચી શકે તે માટે એસટી તંત્રએ વધુ બસ મૂકવાનો નિર્ણય કર્યો છે। ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ રાજ્યમાં હવે માસ્ક પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે। વિદેશમાં વધતા જતા કોરોનાને પગલે ભારતમાં પણ સતર્કતા શરૂ થઈ ગઈ છે। કેન્દ્રની રાજ્યોને સાવચેતી રાખવા માટેની પણ સૂચના બાદ માસ્ક ફરજિયાત કરનાર કર્ણાટક રાજ્ય દેશમાં પ્રથમ બન્યું છે। કોરોના વાયરસને લઈને વધતા ભયને પગલે ફરી એકવાર દેશમાં માસ્કનું પુનરાગમન શરૂ થઈ ગયું છે। જુદા જુદા રાજ્યો હોસ્પિટલ સ્ટાફમાં ફરજિયાત માસ્કની ઝુંબેશ શરૂ થઈ ગઈ છે।
કર્ણાટકમાં સ્વાસ્થ્ય અધિકારીઓએ ગુરુવારે કોરોના સુરક્ષા પ્રોટોકોલ જાહેર કર્યો છે, જેમાં ફરી એકવાર કર્ણાટક રાજ્યમાં માસ્ક પહેરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોન આપશે, જો કે તેની તારીખ પણ લંબાવવામાં આવી છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિકના કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારે દસ્તાવેજો સાથે અરજી કરવી પડશે. આ યોજના હેઠળ ગરીબ પરિવારોને વ્યવસાય કરવા માટે ગેરંટી વગર લોન આપવામાં આવે છે. હવે વાત કરીએ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ લોનની રકમ કેટલી આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ આપી શકાય છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં 10,000 રૂપિયા સુધીની લોન મળશે. ત્યારબાદ તેને 20,000 રૂપિયા અને પછી 50,000 રૂપિયાની ડબલ લોન આપવામાં આવશે. જો કે એક રકમ ભરપાઈ કર્યા પછી જ સરકાર દ્વારા બીજી લોનની રકમ આપવામાં આવે છે. એટલે કે તમને જ્યારે 10,000 રૂપિયાની લોન આપવામાં આવે છે ત્યારે તે લોનની રકમ તમે ભરપાઈ કરો છો, ત્યારબાદ જ તમને 20,000 રૂપિયાની લોન મળે છે. અને 20,000 રૂપિયાની લોન આપ્યા બાદ તમે તે ફરીથી ભરપાઈ કરો છો, ત્યારબાદ જ તમને 50,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. લોનની અરજી મંજૂર થયા પછી લોનની રકમ અરજદારના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. લોન 3 વખત ખાતામાં મોકલવામાં આવે છે અને સરકાર આવી લોન પર સબસિડી પણ આપે છે, જેથી લોનનો બોજ લોકો પર ન પડે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષથી બેંકમાં નવા નિયમો લાગુ થશે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા જારી કરાયેલા નવા લોકર નિયમો 1 જાન્યુઆરી 2023 અમલમાં આવશે. આ નિયમ લાગુ થયા બાદ બેંકો લોકર અંગે ગ્રાહકો સાથે મનમાની કરી શકશે નહીં. જો લોકરમાં રાખવામાં આવેલ સામાનને ઘણું નુકસાન થશે તો તેની જવાબદારી હવે બેંકની રહેશે. આ સિવાય હવે ગ્રાહકોએ 31 ડિસેમ્બર સુધી બેંક સાથે કરાર કરવા પડશે. આના દ્વારા ગ્રાહકોએ બેંકને SMS અને અન્ય માધ્યમથી લોકરના નિયમમાં ફેરફાર વિશે પણ જાણ કરવાની રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.